नमस्कार मित्रों, स्वागत है फरी एक बार अपनी यूट्यूब चेनल नकुमलिव्स अंदर। आजना विडियोनी अंदर बात करिए जीएसआरटीसी भर्ती अपडेट ने लई महत्वना समाचार मळी रह्या छे। मित्रों ड्राइवर की बात करिए कुल जग्यानी अंदर 2051 जग्या, कंडक्टर की अंदर 1899 અને વર્કશોપ સાઇટ સૌથી વધારે જગ્યાની વાત કરીએ 3971 જેટલી જગ્યાઓ ખાલી ભરી છે। વિગતવાર આજની વિડીયોની અંદર છે વિશેષ વાત કરીએ જે ભરતીની અપડેટને લઈ, તો ખાસ આ ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર કરશો। मित्रों तमे सरकारी भर्ती की तैयारी करता हो तो अनएकेडमी माध्यम थकी तमे घरे ज बैठा छे सरकारी भर्ती की तैयारी करी सको छो। जीपीएससी थी लईने क्लास 3 ની કોઈ પણ એક્ઝામ ની પ્રિપેરેશન છે અહીંયા તમને લાઈવ અને રેકોર્डेड મોડ ની અંદર તમામ વસ્તુ મળે છે, એટલે કે હાઇબ્રિડ મોડ ની અંદર જે પ્રીવિયસ યર ક્વેશ્ચન છે, પેપર સોલ્યુશન છે, આખું સ્ટ્રક્ચર વાઇઝ છે તમને મળે છે। અને જીપીએસસી ક્લાસ 1-2 માટે પણ સેમ જે કહેવાય ને લાઈવ ની અંદર તમારા કોઈ ડાઉટ હશે તો ક્લિયર થશે। અને મિત્રો સરસ મજાની આજથી છે એટલે કે ડીવાયએસઓ મામલતદાર માટેની સરસ બેચ છે જે સાફલ્ય નામની બેચ છે આજથી શરૂ થઈ રહી છે। અત્યારે તો વિશેષ 20% જેટલું ડિસ્કાઉન્ટ અવેલેબલ છે મિત્રો। કોઈ પણ પ્લાન સાથે તમે કનેક્ટેડ થાવ છો લાઈવ અને રેકોર્ડેડ આખી તમને બેચ મળી જશે વિશેષે, જેમાં ટોપ એજ્યુકેટર હશે, સ્ટ્રક્ચર વાઇઝ કોર્સ, પ્રીવિયસ યર ક્વેશ્ચનો, નકુમ લાઈવ વાળા કોર્સથી તમને 20%નું ડિસ્કાઉન્ટ મળશે। સાથે પ્રેક્ટિસ સેશન પણ અનએકેડમીનું લાઈવ થઈ ગયું છે, સ્કોલરશિપ ટેસ્ટ છે, કોઈ પણ પ્લાન સાથે તમે કનેક્ટેડ થાવ છો 20% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી જશે મિત્રો। 28 તારીખ સુધી આ ઓફર અવેલેબલ છે। આજના વિડીયોની અંદર વાત કરીએ જીએસઆરટીસી ભરતીને લઈ મહત્વની અપડેટ આવી છે મિત્રો। ડ્રાઈવર, કંડક્ટર અને જે મિકેનિકલ સાઇટ પોસ્ટ છે તેની માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ તરફથી। મિત્રો હમણાં આપણને ખબર છે કે 10,000 જેટલી સ્ટાફની ઘટ હોવા છતાં પણ લાયકાતનું ધોરણ છે ઊંચું કર્યું છે સરકારે, જેની અંદર જીએસઆરટીસી ડ્રાઈવર અને કંડક્ટર કક્ષાની જે ભરતી હતી જેની શૈક્ષણિક લાયકાત છે મિત્રો 10 પાસ હતી, હવે એને બદલી અને 12 પાસ કરાયેલી છે। ઓફિશિયલી પરિપત્ર પણ આનો આવી ગયો છે મિત્રો। અને સાથે સાથે મિત્રો ઘણી બધી ઘટ હોવા છતાં પણ છે આ શૈક્ષણિક લાયકાતની અંદર છે વધારો કરેલો છે। કેટલી ઘટ છે એની આપણે વાત કરીએ તો એની અંદર મિત્રો એસટીની અંદર ડ્રાઈવરની ભરતીની વાત કરીએ ટોટલ 2051 જેટલી ઘટ છે ડ્રાઈવરની। કંડક્ટરની વાત કરીએ 1899 જેટલી ઘટ છે કંડક્ટરની। અને સૌથી વધારે જો ઘટ હોય તો વર્કશોપ મિકેનિકલી સાઇડ જેની અંદર મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ તમામ આવી જાય બરાબર, 3971 જેટલી હેલ્પરની ઘટ છે તમામ। તો આની અંદર છે લાયકાતની અંદર વધારો કરેલો છે, જેમાં જીએસઆરટીસી કંડક્ટર અને ડ્રાઈવર જેની અંદર કંડક્ટરની અંદર છે મિત્રો ગ્રેજ્યુએશન હતું બરાબર, એમકોમ કરેલો જેની અંદર માસ્ટર ડિગ્રી હોય તો એ જે આ વખતેથી છે નીકળી ગયું છે, ફક્ત 12 પાસનું જ મેરિટ બનશે। અગાઉ છે 10 પાસ, 12 પાસ તમે ગ્રેજ્યુએટ કરેલું હોય પછી કહેવાય ને કે માસ્ટર ડિગ્રી કરેલું હોય તો એનું મેરિટ બનતું હતું, એ હવેથી નહીં બને બરાબર। તો એ સારી બાબત ગઈ છે કે હવે જે સીધી જ છે ઓએમઆર સીટની પરીક્ષા લેવામાં આવશે, 100 ગુણનું પેપર લેવામાં આવશે, એમાંથી જ તમારું સીધું મેરિટ બનશે। પણ જે શૈક્ષણિક લાયકાત છે વધારીને 12 પાસ કરેલું છે, ધોરણ 10 પાસ હતું એની જગ્યાએ 12 પાસ કરેલું છે મિત્રો। વાત કરીએ એક તરફ જે કહેવાય ને અનેક યુવાન છે બેરોજગાર છે, ત્યારે એસટીની અંદર છે જગ્યા હોવા છતાં પણ છે એ ભરતી નથી કરેલા। 30 નવેમ્બર 2022ની સ્થિતિની વાત કરીએ મિત્રો ડ્રાઈવરની અંદર છે ટોટલ 16,242 ટોટલ છે વહીવટી મંજૂર થયેલી છે, અને મહેકમ છે કેટલી છે તો કે 16,242ની મહેકમ છે। તો એની સામે અત્યારે ડ્રાઈવરની વાત કરીએ તો એમાં ફરજ કેટલા કરે છે તો કે ભાઈ 14,191 ડ્રાઈવર છે ફરજ ઉપર છે। અને વાત કરીએ કંડક્ટરની સ્થિતિની અંદર તો કે 16,498ની વહીવટી મંજૂરી છે। તો એમાં અત્યારે જો કોઈ નોકરી કરતા હોય તો 14,599ની સ્થિતિ છે કઈ તારીખે તો કે 30 નવેમ્બર 2022ની સ્થિતિએ છે। આજની સ્થિતિએ તો વધારે થઈ ગઈ હશે આમાંથી ખાલી જગ્યા। અને હેલ્પરની સૌથી વધારે ઘટ છે મિત્રો, જે ખાસ કરીને વર્કશોપ સાઇડ છે જીએસઆરટીસીની અંદર વર્કશોપ જેની અંદર ઇલેક્ટ્રિકલ સાઇડ હોય, મિકેનિકલ સાઇડ હોય બરાબર, તો એની અંદર સૌથી વધારે ઘટ છે, એમાં 5177 જેટલી વહીવટી મંજૂરી છે। ટોટલી છે મિત્રો 1206 જ છે અત્યારે જે મિકેનિકલી સાઇડ જે વર્કશોપની અંદર છે 1206 કર્મચારી છે કાર્યરત છે, સામે 3971 જેટલી ઘટ છે ટોટલ। તો બીજી તરફ ક્લાર્કની વાત કરીએ 2660 મંજૂર છે, એની અંદર 995 જગ્યા છે। પટ્ટાવાળાની વાત કરીએ 468 છે, એની સામે મંજૂરની જગ્યાની વાત કરીએ તો 189 છે। ત્યારબાદ હાલની અંદર ફરજ છે, અને એમાં મિત્રો ટોટલી જે સ્થિતિ છે ને એ 41,045ની વહીવટી મંજૂરી છે એસટીની અંદર, એની સામે 31,180 છે સ્ટાફ
આની અંદર ફરજ બજાવે છે અને એમાં પણ છે વિશેષ હવે જે વયમર્યાદાની અંદર વિશેષ છે 18 થી 33 વર્ષના ઉમેદવારોની અંદર એપ્લાય કરી શકશે કંડક્ટર ભરતી માટે વયમર્યાદાની અંદર અને 1+ વર્ષ વધારેલું છે એટલે 33 + 1 34 વર્ષ સુધી ચાલશે મિત્રો અને કેટેગરી મુજબ છૂટછાટ આપવામાં આવશે અને સીધી હવે 100 ગુણની પરીક્ષા લેવામાં આવશે OMR પદ્ધતિથી મિત્રો ટૂંક સમયની અંદર આ ભરતી પણ આવી રહી છે વિશેષ છે મિત્રો ડ્રાઈવર કંડક્ટર અને વર્કશોપ સાઇડ અને હમણાં જે ભરતી છે એની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ છે ભરતી આવી શકે તેવી શક્યતાઓ રહી શકે છે મિત્રો તો વિશેષ આ વિડીયોને લાઇક કરી દો તમારા તમામ મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને એકેડમી ઉપર સ્પેશિયલ ક્લાસ ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે GPSC થી લઈને ક્લાસ 3 ની કોઈ પણ પ્રિપેરેશન છે એના માટે ફ્રી લેક્ચર 24 થી 28 જાન્યુઆરી સુધી જોઈ શકો છો નકુમ લાઈવ વાળા કોડથી ફ્રીની અંદર જોઈન થઈ શકો છો સાથે સબસ્ક્રિપ્શન લેશો તો 20% ડિસ્કાઉન્ટ અવેલેબલ છે